गुड मॉर्निंग स्टूडेंट्स, हवे आपणे આગળના શબ્દો શીખીશું જે પેજ નંબર 28 ઉપર આપેલા છે. 27 સુધી આપણે શીખી ગયા છીએ. તો પેજ નંબર 28 ઉપર આપ્યું છે ચિત્ર, એક લીફનું છે, ગમે એક ઝાડનું પાન છે તો એને શું કહેવાય? પાન. તો કે પનેકાનો પા અને ન. એના પછી છે ફાનસ. તમે ફ ફાનસનો ફ બોલો ને તો આ ફાનસનું ચિત્ર છે. ફા ન અને સ આ ચિત્ર આપ્યું છે. તમે બાણથી રમો છો, એરો એટલે તીર. આ શું છે? બાણ. તો એને લખવું હોય તો કેમ લખાય? બને કાનો બા અને હણ. હવે અત્યારે વરસાદ આવે છે ને તો ઉપર વાદળા જાજા બધા દેખાતા હોય તો એને શું કહેવાય? વાદળ. હવે આપણે નીચેના શબ્દો શીખીશું. તો કે ક્વેશ્ચન નંબર 3માં પેલો શબ્દ આપ્યો છે ચાદર. એના પછીનો શબ્દ છે કાબર. એના પછીનો શબ્દ છે બાળક. એના પછીનો શબ્દ છે ફરાક. એના પછીનો શબ્દ છે નમાજ. હવે સામેના પેજમાં છે ક્વેશ્ચન નંબર 3માં પ હનેકાનો હા ડ. એના પછી છે ક બા ટ. એના પછી છે વ હા હણ. એના પછી છે સા મા ન. ને નેક્સ્ટમાં છે લા ડ વા. આ બધા જ શબ્દો તમારે મોટેથી વાંચવાના છે અને નીચે અહીંયા ટુ લાઈન આપી છે તેમાં તમારે લખવાના છે. હવે એના પછીના નેક્સ્ટ પેજમાં આપણે જોઈએ તો નેક્સ્ટ પેજમાં 13 પેજ ઉપર છે. આ શેનું ચિત્ર છે? તો કે ઈયર. ઈયર એટલે કાન. તો કોને કાનો કા ન. આ ચિત્ર શેનું છે? જ જામફળનો જ. તો શું છે? જામ ફ અળ. હવે એને અહીંયા ટુ લાઈનમાં લખવાના છે. આપણે આગળ જેમ શબ્દ લખ્યા એવી રીતના અહીંયા કાન અને જામફળ લખવાના છે. હવે નીચેના ક્વેશ્ચન નંબર 3ના આપણે શબ્દ જોઈએ. તો પહેલો શબ્દ છે કાર ત ક બા અળ પ હણ તા પ મા ન રા મા ય હણ. આ બધા જ શબ્દ તમારે અહીંયા નીચે એરો કરેલ છે ટુ લાઈન, એમાં સરસ અક્ષરે લખવાના છે. આજના હોમવર્કમાં તમારે પેજ નંબર 28, પેજ નંબર 29 અને પેજ નંબર 13માં આપેલા ક્વેશ્ચન નંબર 1 અને ક્વેશ્ચન નંબર 3 ઈ જ કરવાનું છે. ક્વેશ્ચન નંબર 2ના આપણે આગળ લખી લીધું છે. આ ત્રણે ત્રણ પેજમાં ક્વેશ્ચન નંબર 1 અને 3 મોટેથી બોલવાનું છે શબ્દ અને સરસ અક્ષરે લખવાના છે.